Right? ચલો તમને બીજું એક પ્લગઇન શીખવાડી દઉં. એનું નામ શું છે? બ્રાન્ડ પેચ. ઓકે, નામ શું પ્લગઇનનું? બ્રાન્ડ પેચ. ઓલરાઈટ. સૌથી પહેલા શું કરું? એક નવું ડ્રાફ્ટ ક્રિએટ કરી લઉં. ઓકે, પ્લસ પર ક્લિક કરું, પછી ડિઝાઇન ફાઇલ. તો જો ક્રિએટ થઈ જશે હવે ડિઝાઇન ફાઇલ એક. ઓલરાઈટ. હવે હું શું કરું છું? એક ફ્રેમ ડ્રો કરું છું. ઓકે, તેના માટે મારે કયું ટૂલ યુઝ કરવું પડે? ફ્રેમ ટૂલ. ઓકે, હું ક્લિક કરું હવે F પર. ઓકે, એટલે ટેમ્પલેટ્સના ઓપ્શન ઓપન થઈ જશે મારા સામે. ઓકે, હવે હું યુઝ શું કરું છું? મેકબુક પ્રો 16 ઇંચ. ઓકે, ક્લિક કરું આ ફ્રેમ પર. ડ્રો થઈ ગઈ. ઓકે, ઓલરાઈટ. હવે જુઓ કયું પ્લગઇન હતું? બ્રાન્ડ પેચ. ઓકે, તો મારે પ્લગઇન ઇન્સ્ટોલ મારવું હોય તો અહીંયા જવું, પછી પ્લગઇન્સમાં જવું, પછી બ્રાઉઝ પ્લગઇન્સ ઇન કોમ્યુનિટી. ઓલરાઈટ. ઓકે, હવે જુઓ ઓપ્શન્સ આવી ગયા બધા પ્લગઇન્સના. ઓકે, અહીંયા સર્ચ મારું બ્રાન્ડ પેચ. ઓકે, ક્લિક કરું સર્ચ આઇકોન પર. જો આવી ગયું આ પ્લગઇન. હવે મારે ઇન્સ્ટોલ મારવું હોય તો હું ક્લિક કરીશ એના પર, ઇન્સ્ટોલ પર. ઓલરાઈટ, તો જો આ ઇન્સ્ટોલ થઈ ગયું. ઓકે, જો આ પ્લગઇનના હેલ્પથી તમે છે ને ઘણી બધી ઇન્ફોર્મેશન કલેક્ટ કરી શકો. લોગોસ, એ કયા ટેક્સ્ટ યુઝ કરે છે, એ કયા કલર્સ યુઝ કરે છે. ઓકે, આ પ્લગઇનની હેલ્પથી. પ્લગઇન શું કરે? એક્સ્ટ્રા ફંક્શનાલિટી એડ કરે. ઓકે, મારે શું કર્યું છે? ફિગ્મામાં એક્સ્ટ્રા ફંક્શનાલિટી એડ કરવી છે, તો એના માટે હું શું યુઝ કરીશ? પ્લગઇન્સ. તો અત્યારે હું યુઝ કરું છું આ પ્લગઇન. કયું? બ્રાન્ડ પેચ. ઓલરાઈટ. ઓકે, હવે જુઓ પછી શું કરું છું? હું શું કરું છું? ઝૂમ આઉટ કરું છું. ઓલરાઈટ. પછી બહાર આવીને ગમે તે ક્લિક કરો, પછી પ્લગઇન્સ ઓપ્શન સિલેક્ટ કરો. ઓકે, અને મારે કયું પ્લગઇન યુઝ કરવું છે અત્યારે? બ્રાન્ડ પેચ. ઓકે, આ જો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં આવે છે. ઓકે, તો હું ક્લિક કરું બ્રાન્ડ પેચ પર. ઓલરાઈટ, જો આવી ગયું. હવે લેટ્સ સે મારે એપલનું જોવું છે બધું, તો એપલ સર્ચ મારું. ઓકે, તો જો આવી ગયું. હું ક્લિક કરું પછી આના પર, તો જો apple.com પર. તો જો આ શું યુઝ કરે છે? આ લોગો યુઝ કરે છે, પછી આ કલર્સ યુઝ કરે છે, પછી આ ફોન્ટ્સ યુઝ કરે છે. ઓકે, અને આ બેનર ઇમેજ યુઝ કરે છે. તો મારે આમાંથી શું જોઈએ છે? લેટ્સ સે મારે લોગો જોઈએ છે, તો આ લોગો છે એના પર ક્લિક કરું. જો એટલે આ લોગો હવે એડ થઈ જશે. એડ થઈ ગયો લોગો. ઓકે, ઓલરાઈટ. હવે મારે લેટ્સ સે આ લોગો છે ને, આ કલર, આ લોગોનો મારે કલર ચેન્જ કરવો છે. ઓકે, તો આ લોગો સિલેક્ટ જ છે અત્યારે. પછી હું આ કલર પર ક્લિક કરું. જો તો આ શું થયું? બેકગ્રાઉન્ડ કલર ચેન્જ થયો. મારે શું કરવું છે? આનો કલર ચેન્જ કરવો છે, અંદરના આઇકોનનો. ઓકે, તો કંટ્રોલ ઝેડ મારું અને બેક કરું. ઓકે, તો આ જો આ શું છે? આ લીફ જેવું છે ઉપરનું. ઓકે, અને આ શું છે? જો આ જે આઇકોન છે એ. ઓકે, ઓલરાઈટ. તો જો હું આ બંને સિલેક્ટ કરી લઉં. ઓકે, આ બંને સિલેક્ટ કરું અને પછી ક્લિક કરું આ કલર પર, તો બ્લેક થઈ ગયો. ઓકે, જો અને આ જે લોગો છે અત્યારે ક્યાં છે? એ ફ્રેમની બહાર છે. તો મારે અત્યારે આ લોગો ક્યાં લાવવો છે? ફ્રેમની અંદર. ઓકે, પછી શું કરીશ? હું આને ડ્રેગ કરી લઈશ ફ્રેમની અંદર. ઓકે, તો આ જો આ લોગો હવે એડ થઈ ગયો ક્યાં? ફ્રેમની અંદર. ઓલરાઈટ, તો ખ્યાલ આવ્યો. ઓકે, પછી જો હું શું એડ કરું છું હવે? હું સર્ચ કરું છું હવે ગૂગલ. ઓકે, પછી ક્લિક કરું સાઇટ પર. તો સાઇટની ઇન્ફોર્મેશન આવી જશે કે આ સાઇટ કયો લોગો યુઝ કરે છે. ઓકે, કયા કલર્સ યુઝ કરે છે, કયા ફોન્ટ્સ યુઝ કરે છે. ઓકે, અને કઈ બેનર ઇમેજ યુઝ કરે છે અત્યારે. ઓકે, તો લેટ્સ મારે શું એડ કરવું છે હવે? આ લોગો. તો આ ક્લિક કરું લોગો પર, એટલે આ લોગો એડ થઈ જશે. થઈ ગયો એડ આ લોગો. ઓકે, તો શું કરું છું? ડ્રેગ કરીને લઈ આવું છું આની અંદર, મેકબુક પ્રો ની અંદર. ઓકે, ખ્યાલ આવે? એની ફંક્શનાલિટી બ્રાન્ડ પેચની.